नमस्ते विद्यार्थी मित्रों, हूँ छु नटवर सोलंकी, सद्भावना यूट्यूब चैनल हळवद में आपनु स्वागत है। अपने लास्ट टॉपिक नी अंदर छे विशेषणनी छे चर्चा करता था, जेनी अंदर अपने विशेषणना छे बे दृष्टिए छे, एना प्रकारोनी छे वात करी हती। एक विशेषण रूपनी स्वरूपनी दृष्टिए छे विशेषणना प्रकारो, जेनी अंदर छे अपने विकारी विशेषण अने अविकारी विशेषणनी छे चर्चा करी हती, कि जे विशेषण छे ई नामनी जाति अने वचन अनुसार छे ई फेरफार पामे छे, एवा विशेषणने आपणे विकारी विशेषण कहीए छीए, अने जे विशेषण छे ई नामनी जाति अने वचन अनुसार छे ई फेरफार पामतुं नथी, तेवा विशेषणने आपणे केवुं अविकारी विशेषण छे ई कहीए छीए। त्यार पछी आपणे बीजुं जोयुं हतुं स्वरूप घड़तरनी दृष्टिए छे विशेषणना प्रकारो, तो एनी अंदर छे ई आपणे सादा विशेषणो अने साधित विशेषणोनी छे चर्चा करी हती, कि जे मात्र ने मात्र जेनो उपयोग विशेषण माटे ज करवामां आवतो एने सादा विशेषणो कहेवामां आवे, अने साधित विशेषणोनी अंदर के जे क्रियापद परथी विशेषण परथी क्रिया विशेषण परथी विशेषण परथी छे ई संज्ञा परथी जे विशेषणो बने छे एवा विशेषणोने आपणे साधित विशेषणो छे ई कहीए छीए। एनी अंदर आपणे मोस्ट इम्पोर्टंट वात करी हती कि जे क्रियापद परथी जे विशेषणो बने छे एवा विशेषणोने आपणे केवा कर्तृत्ववाचक विशेषण छे ई कहीए छीए। हवे आपणे छे ई अर्थ प्रमाणे विशेषणना छे ई प्रकारोनी चर्चा करवानी छे। तो अर्थ प्रमाणे विशेषणोना कुल सात प्रकारो छे मित्रों। सौथी पहेला छे गुण प्रमाणे, एटले के गुणवाचक विशेषण, त्यार पछी छे ई क्रमवाचक विशेषण, त्यार पछी संज्ञावाचक संख्यावाचक विशेषण, त्यार पछी परिमाणवाचक विशेषण, पांचमू छे दर्शकवाचक विशेषण, छठ्ठू छे प्रश्नवाचक विशेषण अने सातमू छे सापेक्षवाचक विशेषण। आ कुल सात के जेने अर्थ प्रमाणे छे विभाजित करवामां आव्या छे। हवे ई जे छे एनी अंदर आपणो सौथी पहेलो विशेषणनो प्रकार छे गुणवाचक विशेषण। तो गुणवाचक विशेषण छे ई कोने कहेवामां आवे छे, तो आपणे जोईए कि कोई व्यक्ति वस्तु के पदार्थ, बराबर संज्ञा अथवा तो आपणे एवुं पण कही शकीए, अहींया कोई व्यक्ति वस्तु के पदार्थना ज्यारे गुण दर्शाववामां आवे, याद राखजो शुं बतावानुं छे गुण, बराबर ने, तो एवा विशेषणने छे ई केवो विशेषण कहेवामां आवे छे गुणवाचक विशेषण। हवे आपणे छे ई गुणवाचक विशेषणના ઉદાહરણની છે આપણે ચર્ચા કરીએ, તો ઉદાહરણ એકની આપણે જોઈએ કે ચંદ્રની ચાંદની શીતળ છે, વાક્ય આપ્યું છે શું છે કે ચંદ્રની ચાંદની શીતળ છે, અહીંયા છે ઈ ચંદ્ર અને ચાંદની શુંના સંજ્ઞા છે, પણ એમાં છે વધારો શું છે શીતળ, એટલે કે શીતળતાનો છે ઈ શું દર્શાવવામાં આવ્યો છે મિત્રો ગુણ દર્શાવવામાં આવ્યો છે, તો ત્યાં શીતળ છે ઈ શું બનશે આપણું વિશેષણ, બરાબર શીતળ છે આપણું વિશેષણ બનશે। ત્યાર પછી બીજું ઉદાહરણ આપણે જોઈએ કે બાના જીવતરની છત પરથી શ્વેત પોપડા ખરતા હતા, બાના જીવતરની છત પરથી શ્વેત પોપડા। હવે જોઈએ અહીંયા આપણે સંજ્ઞાને ઓળખી લઈએ, બા છે પછી પોપડા છે, બરાબર, તો અહીંયા છે પોપડાના અર્થમાં છે શું વધારો કરે છે શ્વેત, એટલે કે સફેદીનો ગુણ છે, બરાબર, તો ત્યાં રંગવાચક વિશેષણ બનશે, એટલે કે સફેદ એટલે કે શ્વેત છે જે એ આપણું વિશેષણ છે। ત્યાર પછી ત્રીજા ઉદાહરણની અંદર જોઈએ કે આગેથી તમાકુના લીલાછમ ખેતરો દેખાતા હતા, આગેથી તમાકુના લીલાછમ ખેતરો દેખાતા હતા, તો પહેલાં તો નામ જોઈ લઈએ કે તમાકુ છે ખેતર છે, પણ ખેતર કેવા છે લીલાછમ, એટલે કે હરિયાળીનો જે છે લીલા લીલોતરી જેને આપણે કહીએ છીએ એનો ગુણ છે રજૂ કરવામાં આવ્યો છે, તો ત્યાં લીલાછમ છે એ શું બનશે મિત્રો ગુણવાચક વિશેષણ। માત્ર ગુણવાચક વિશેષણની અંદર શોર્ટ જે સ્ટ્રીક છે કે સરળતાથી આપણે ગુણવાચક વિશેષણને છે કેવી રીતે ઓળખી શકીએ, તો અહીંયા આપણે પહેલું વાક્ય હતું કે ચંદ્રની ચાંદની શીતળ છે, આપણે છે પ્રશ્ન કરીએ વિશેષણને કે ચંદ્રની ચાંદની કેવી છે, બરાબર, તો શીતળ, તમે કેવી કેવો, આપણે અહીંયા કહીએ છીએ કે કેવી કેવો કેવું, બરાબર, આના વડે શું કરવાનો છે તમારે પ્રશ્ન કરવાનો છે, યાદ રાખજો શું કરવાનો છે
प्रश्न आपणे जोयुं अहींया के प्रश्न तमे करो अने तमने जे जवाब मळे ई तमारो शुं बनशे एकदम शोर्ट आंख ऊंचीन छे ई तमारे लखी नाखवानुं के गुणवाचक विशेषण जो लो बीजुं जोईए आपणे के बाना जीवतरनी छत परथी श्वेत पोपड़ा खरता हता अहींया विशेषण शुं हतुं श्वेत આપણે છે પ્રશ્ન કરીએ કે બાના જીવતરની છત પરથી કેવા તો કેવા શ્વેત બરાબર ત્રીજું આગેથી તમાકુના લીલાછમ ખેતરો દેખાતા તો કેવા ખેતરો દેખાતા હતા લીલાછમ કેવી કેવો કેવા બરાબર આવા પ્રશ્નો તમે પૂછો અને તમને જે જવાબ મળે એ તમારે ગુણવાચક વિશેષણની અંદર છે એ લખી નાખવાના છે હવે ગુણવાચક વિશેષણોના પણ પેટા પ્રકારો છે એની આપણે વાત કરીએ તો પહેલો પ્રકાર છે રંગવાચક વિશેષણ મિત્રો જે પણ રંગ હોય એ તમામ શેમાં આવશે ગુણવાચક વિશેષણની અંદર અહીંયા આપણે જોઈએ છીએ કેસરી સફેદ લીલો કાળો પીળો બરાબર દાખલા તરીકે આપણે કહીએ કે મને કાળો રંગ પસંદ છે શું મને કાળો રંગ પસંદ છે તો અહીંયા છે રંગ છે શું છે નામ લીધું છે પણ કેવો આપણે પ્રશ્ન કરીએ કે મને કેવો રંગ પસંદ છે તો કાળો તો શું બનશે ગુણવાચક વિશેષણની અંદર કેવો પેટા પ્રકારમાં રંગ તમામ રંગો છે એ બધા શેમાં આવશે ગુણવાચક વિશેષણની અંદર એ જ રીતે કાળો પીળો આપણે કહીએ પીળો આ પીળાય માણસો હોય ને કમળો થાય એટલે માણસ કેવો લાગે પીળા લાગે કે પેલો માણસ પીળો છે માણસ છે પણ કેવો પીળો તો ત્યાં પીળો છે એ શેમાં આવશે રંગવાચક વિશેષણની અંદર ત્યાર પછી બીજું છે કદ વાચક વિશેષણ કદવાચક વિશેષણની અંદર આપણે જોઈ શકીએ છીએ અહીંયા નાનું મોટું ઠીંગણું પાતળું જાડું પહાડી બરાબર ઉદાહરણ તરીકે લઈએ કે મહેશનું મકાન નાનું છે મહેશનું મકાન નાનું છે તો આ મકાન છે એ શું છે નામ છે તો અહીંયા મકાન છે પણ કેવું છે નાનું તો મકાનનું શું દર્શાવ્યું કદ દર્શાવ્યું તો ત્યાં છે એ નાનું છે શું બનશે કદવાચક એ જ રીતે મોટું છે ઠીંગણું છે પાતળું છે જાડું છે પહાડી આ માણસ પહાડી છે માણસ છે પણ કેવો પહાડી દાખલા તરીકે ખલી આપણે ઉદાહરણમાં લઈ શકીએ કે ખલી પહાડી છે તો આ બધા છે એ શેમાં આવશે કદવાચક વિશેષણની અંદર એટલે કે ગુણવાચકના પેટા પ્રકારમાં ત્યાર પછી છે સ્વાદ જેને આપણે ટેસ્ટ કહીએ છીએ બધા જે સ્વાદો બરાબર ખાટું તીખું મીઠું મૂળું વાસી ગળ્યું બરાબર અહીંયા ખાટું છે તો આપણે કહી શકીએ કે લીંબુ ખાટું છે સામાન્ય ઉદાહરણ છે તો અહીંયા લીંબુ છે એ શું છે નામ છે અને ખાટું છે એનો શું દર્શાવ્યો છે સ્વાદ દર્શાવ્યો છે તો ત્યાં ખાટું છે એ શું બનશે સ્વાદવાચક વિશેષણ બનશે એ જ રીતે તીખું મરચું તીખું છે બરાબર મીઠું છે ગોળ ગોળ મીઠો છે તમે છે એ કરી શકો છો ત્યાર પછી ચોથો પ્રકાર છે કર્તૃત્વવાચક વિશેષણ આપણે છે એ આગળ જે સ્વરૂપ ઘડતરની દ્રષ્ટિએ વિશેષણના પ્રકારો ભણ્યા એમાં આપણે કર્તૃત્વવાચક વિશેષણ છે એ ભણી ગયા કે જે વિશેષણ છે એ ક્રિયાપદ પરથી સંજ્ઞા પરથી ક્રિયા વિશેષણ પરથી છે એ બને એને શું કહેવાય કર્તૃત્વવાચક વિશેષણ ખાસ કરીને કર્તૃત્વ એટલે ક્રિયા ક્રિયાપદ ઉપરથી જે વિશેષણ બને એને કર્તૃત્વવાચક વિશેષણ કહેવાય અહીંયા જોઈ શકીએ છીએ કે બોલકો તો આપણે કહી શકીએ કે મહેશ બોલકો છોકરો છે મહેશ બોલકો છોકરો છે તો અહીંયા છોકરો છે પણ કેવો બોલકો મૂળ ક્રિયાપદ શું છે બોલવું બોલવું ઉપરથી શું બન્યું બોલકો એટલે કે ક્રિયાપદ ઉપરથી બોલકો એ રીતે આપણે ઉદાહરણ જોયું હતું કે આ ગાય મારકણી છે બરાબર મારકણી જે છે મૂળ ક્રિયાપદ શું હતું માર મારવું ઉપરથી શું બને મારકણી એ રીતે ઉડાવવું ઉડવું રખડવું બરાબર આ બધા છે એ શું છે કર્તૃત્વવાચક વિશેષણો છે ત્યાર પછી સ્વભાવવાચક વિશેષણો માનવીના છે એ જુદા જુદા સ્વભાવો છે તો એ સ્વભાવો પણ છે એની અંદર આવશે આપણા ગુણવાચક વિશેષણની અંદર છે એ
આવશે। ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે દયાળુ, તો આપણે કહી શકીએ કે રામજી દયાળુ વ્યક્તિ છે, રામજી દયાળુ વ્યક્તિ છે। તો અહીંયા વ્યક્તિ અને રામજી આ બે શું છે, નામ છે, પણ વ્યક્તિમાં શું વધારો છે, દયા, બરાબર। દયાનો શું છે અહીંયા, સ્વભાવ છે, તો શું બને, સ્વભાવવાચક વિશેષણ। એ રીતે છે લોભી, બરાબર, મહેશ છે એ લોભી છે। એ રીતે ક્રોધી, બરાબર, કોઈ પણ છે તમે જે સ્વભાવમાં આવે છે એ બધા કેવા, સ્વભાવવાચક વિશેષણ, જગુણવાચક વિશેષણનો પેટા પ્રકાર છે। ત્યાર પછી આકાર, આકારવાચક વિશેષણ, તો આકારવાચક વિશેષણના ઉદાહરણમાં આપણે જોઈએ ગોળ, ત્રિકોણ, ચોરસ, ત્રાસુ, સીધું, વાંકું, આ બધા છે એ શું છે, આકાર છે। આપણે કહીએ કે પેલું મેદાન, આમ લખીએ કે આ મેદાન ગોળ છે, બરાબર, આ મેદાન ગોળ છે, તો અહીંયા મેદાન છે પણ કેવું, ગોળ, અને ગોળ શું દર્શાવે છે, ત્યાં આકાર દર્શાવે છે, તો ત્યાં છે મેદાન છે એ ગોળ છે, તો ગોળ આકાર છે, તો એ શેમાં આવશે, આકારવાચક વિશેષણની અંદર। એ જ રીતે ત્રિકોણ પણ આકાર છે, ચોરસ, બરાબર, પેલો વર્ગખંડ ચોરસ છે, આપણે એવું કહીએ તો વર્ગખંડ છે એ કેવો છે, ચોરસ છે, તો ચોરસ છે એનો શું દર્શાવે છે, આકાર। આ કિરણ ત્રાસુ છે, તો કિરણ છે એ શું, ત્રાસુ, એનો આકાર દર્શાવે છે। એ રીતે સીધું છે, વાંકું છે, આ બધા શેમાં આવશે, આકારવાચક વિશેષણની અંદર। ત્યાર પછી છેલ્લો રૂપવાચક વિશેષણ, બરાબર, એની અંદર નમણું, દેખાવડું, કામણગારું, કદરૂપું। ઉદાહરણની અંદર આપણે લઈએ કે મીરા કદરૂપી છોકરી છે, બરાબર, તો અહીંયા છે એ છોકરી ખરી પણ કેવી, કદરૂપી, એના રૂપની વાત કરી છે। એ રીતે છે એ નમણું, પેલો માણસ નમણો છે, બરાબર, તો ત્યાં છે એ નમણું છે એ વિશેષણ છે, તો એ બધા શેમાં આવશે, રૂપવાચક વિશેષણમાં। માત્ર યાદ શું રાખવાનું છે કે તમારે છે એ ઘણી વખત પેટા પ્રકારો પણ પૂછી લેતા હોય, બરાબર, આપણને છે આવી રીતે વાક્ય આપે ને પછી પૂછે કે આમાં કયો છે એ પ્રકાર છે, આ વાક્ય મૂક્યું હોય કે મહેશનું મકાન નાનું છે, હવે એના પેટા પ્રકારોમાં છે આપણને રંગવાચક, કદવાચક, સ્વાદવાચક ને કર્તૃત્વ વિશેષણ આપ્યું હોય, તો આપણને ખબર હોવી જોઈએ કે નાનું અંદર આવે, કદની અંદર આવે, તો કદવાચક વિશેષણ। પણ માત્ર તમને ગુણવાચક વિશેષણ પૂછે કે નીચેના માંથી ગુણવાચક વિશેષણ કયું છે, તો તમારે છે એ જે આપણે આ તમને કીધું કે એની શોર્ટકટ ટ્રીક છે કે કેવી, કેવો, કેવું, અથવા તો કેવા વડે તમે પ્રશ્ન કરો અને તમને જે જવાબ મળે એ તમારો છે એ શું બનશે, ગુણવાચક વિશેષણ। એટલે આપણે એટલું યાદ રાખવાનું છે, પેટા પ્રકારો પણ ઘણી વખત જે પરીક્ષામાં પૂછાતા હોય છે તો આપણે એને પણ ધ્યાનમાં લઈશું। અર્થ પ્રમાણે વિશેષણના બીજા પ્રકારની આપણે વાત કરીએ તો સંખ્યાવાચક વિશેષણ, મિત્રો, કે જેને વાક્યની અંદર નામની એક સંખ્યા છે દર્શાવવામાં આવી હોય, સંખ્યામાં તો આપણને ખબર પડે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ વગેરે વગેરે, બરાબર ને, તો અહીંયા છે એ માત્ર ને માત્ર આપણે શું યાદ રાખવાનું છે કે નામની સંખ્યા, તો એ સંખ્યા દર્શાવતું જે વિશેષણ છે એને સંખ્યાવાચક વિશેષણ છે એ કહેવામાં આવે છે। ઉદાહરણની અંદર આપણે જોઈએ તો ચારે દેવની ચારે નાર, ગગને દીઠી ભરથાર, હવે અહીંયા જોઈ શકીએ છીએ કે નામ શું છે, દેવ, નાર, પણ કેટલા, એણે કીધું કે ચારે દેવ, તો આ ચાર છે શું બનશે, દેવોની સંખ્યા। એ જ રીતે નાર કેટલી છે, ચાર છે, તો અહીંયા વિશેષણ શું બનશે, બે, ચારે, ચારે, બરાબર, બે વખત છે, એક વખત દેવમાં અને એક વખત નારમાં, તો આપણે છે એ માત્ર સંખ્યા છે જોવાની છે કે ચાર ને ચાર। બીજું વાક્ય જોઈએ, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, આ જે સમગ્ર વિશ્વ છે એની અંદર ભગવાન કેટલા છે, એક છે, શ્રીહરિ કેટલા, એક, તો શ્રીહરિની શું દર્શાવવામાં આવી છે, સંખ્યા દર્શાવવામાં આવી છે, તો ત્યાં સંખ્યાવાચક વિશેષણમાં શું આવશે, એક આવશે। ત્યાર પછી ત્રીજું ઉદાહરણ, મારી પાસે બે પેન છે, બરાબર, અહીંયા શું છે, પેન, પેન કેટલી છે, બે છે, બરાબર ને, તો અહીંયા પેનોની શું દર્શાવવામાં આવી છે,
संख्या दर्शावामां आवी छे। तो पेन छे ई शुं बनशे अहींया विशेषण, बराबर। केवुं विशेषण? संख्या वाचक, बराबर। अहींया छे चारे चार अने अहींया एक। याद राखो एकदम सहेली रीते, आपणे एने कई रीते याद राखीए, तमे वाक्यमां छे ई केटला, केटली अने केटलू, बराबर। केटला, केटली अने केटलू वड़े छे ई तमे प्रश्न करो अने तमने जे जवाब मळे ई तमारी शुं हशे? संख्या। याद राखो, फरीथी कहू छू, केटला, केटली अने केटलू वड़े तमे छे ई वाक्यनी अंदर ज्यारे छे ई प्रश्न करशो ने तमने जे जवाब मळशे ई तमारुं संख्यावाचक विशेषण हशे। अहींया जोईए, आपणे ए ज उदाहरणनी वात करीए કે ચારે દેવની ચારે નાર ગગને દીઠી ભરથાર, તો આપણે પૂછી શકીએ કે કેટલા દેવની, તો કેટલા? ચાર। કેટલી નાર, તો કેટલી? ચાર। તો શું બન્યું સંખ્યા? એ જ રીતે અખિલ બ્રહ્માંડમાં કેટલા શ્રી હરિ છે? એક છે ને, તો આ એક છે શું બને? એ જ રીતે મારી પાસે બે પેન છે, મારી પાસે કેટલી, બરાબર। અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે કેટલી વડે પ્રશ્ન કરો તો શું મળે તમને? સંખ્યાવાચક વિશેષણ। હવે સંખ્યાવાચક વિશેષણના છે એ બે પેટા પ્રકારો છે એ આપવામાં આવ્યા છે। એક છે નિશ્ચિત વિશેષણ, નિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ, અને બીજું છે અનિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ। હવે નિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ છે એ કોને કહેવામાં આવે? તો જે વાક્યની અંદર છે એ નામની કોઈ ચોક્કસ સંખ્યા અથવા તો નિશ્ચિત સંખ્યા નક્કી જ કરેલી છે કે આટલી જ, એમ તો એવી એવા વિશેષણને છે કેવું? નિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ છે એ કહી શકાય, જેને આપણે કાઉન્ટેબલ કહી શકીએ। શું કહી શકીએ? કે જેને ગણી શકાય। નિશ્ચિત એટલે શું? ગણી શકાતું હોય, નક્કી છે કે ભાઈ આટલી છે, બરાબર। ઉદાહરણની અંદર આપણે જોઈએ કે તેની પાસે બે જોડી કપડાં છે, તેની પાસે બે જોડી કપડાં છે, કપડાં છે પણ કેટલા? બે જોડી, નક્કી જ છે કે બે જ જોડી છે, બરાબર। એટલે અહીંયા આ બે છે એ શું બનશે? નિશ્ચિત સંખ્યા છે એ દર્શાવવામાં આવી છે, એટલે ત્યાં એ નિશ્ચિત વાચક વિશેષણ, નિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ। બીજું છે એક મહાન રાજા હતો, બરાબર। અહીંયા છે આપણે બે જોઈ શકીએ છીએ, એક અને મહાન, મહાન પણ છે એ વિશેષણ છે, પણ આપણે સંખ્યાની વાત કરીએ છીએ ત્યારે નિશ્ચિત છે, રાજા હતો પણ કેટલા? એક, નક્કી છે કે એક જ હતો, બરાબર ને। તો ત્યાં એક છે એ શું બનશે? નિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ। ત્યાર પછી ત્રીજું ઉદાહરણ જોઈએ, ઘરમાં દસ વ્યક્તિઓ છે, બરાબર। ઘરમાં દસ વ્યક્તિઓ, વ્યક્તિઓ છે પણ કેટલા? ફિક્સ જ છે, નક્કી જ છે કે દસ છે, તો એ ચોક્કસ અને જે નિશ્ચિત સંખ્યા છે એટલા માટે ત્યાં નિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ છે એ બને છે। એટલે નિશ્ચિત સંખ્યાવાચક વિશેષણમાં શું છે? સંખ્યા નક્કી હોય છે। બીજું છે અનિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ, તો પહેલું જે હતું એનું ઓપોઝિટ છે, વિરોધી, કે જેમાં નામની છે એ કોઈ સંખ્યા નિશ્ચિત નક્કી નથી, બરાબર। અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જે વાક્યમાં નામની નિશ્ચિત સંખ્યા દર્શાવવામાં આવી નથી, જોઈ લેજો, સંખ્યા શું છે? નિશ્ચિત નથી, એમ નક્કી નથી, સંખ્યા છે પણ નક્કી નથી, એવા વિશેષણને કેવું? અનિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ છે એ કહે છે। ઉદાહરણ તરીકે જોઈએ કે મારી પાસે પુષ્કળ પૈસા છે, મારી પાસે પુષ્કળ પૈસા, પૈસા છે પણ કેટલા? પુષ્કળ એટલે કે કાઉન્ટેબલ નથી, ગણી શકાય નહીં, બરાબર। આપણે એવું કહી શકીએ કે ગણી શકાતું નથી, બરાબર। પૈસા છે, સંખ્યા જ છે પણ એ પૈસાની ગણતરી કરી શકાતી નથી, તો એવું જેની સંખ્યા નક્કી નથી એ અનિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ। ત્યાર પછી બીજું ઉદાહરણ, રાહુલ પાસે ઘણા પુસ્તકો છે, પુસ્તકો છે, બરાબર, કેટલા? ઘણા, ઘણા છે, એક બે ત્રણ ચાર પાંચ એવું કંઈ નક્કી નથી, ઘણા છે, ઘણામાં ઘણા બધા આવી શકે, બરાબર। તો ત્યાં છે એ સંખ્યા નિશ્ચિત નથી, એટલા માટે અનિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ। વિનય પાસે થોડીક પેન્સિલ છે, થોડીક, બરાબર, બે પાંચ દસ પંદર એવું કંઈ નક્કી કર્યું નથી, થોડીક પેન્સિલો
છે ટૂંકમાં, એટલે ત્યાં થોડીક છે શું છે, અનિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ. બરાબર મિત્રો, તો અહીંયા છે આપણે સંખ્યાવાચક વિશેષણની વાત કરી કે જેની અંદર નામની છે એ શું દર્શાવવામાં આવી છે, સંખ્યા દર્શાવવામાં આવી છે. બીજું ખાસ આપણા માટે અગત્યનું આપણે કીધું એમ કે તમે જ્યારે વાક્યની અંદર કેટલા, કેટલી અને કેટલું વળે છે એ પ્રશ્ન કરો અને તમને જે જવાબ મળશે એ જવાબમાં શું આવશે, સંખ્યાવાચક વિશેષણ. સંખ્યાવાચક વિશેષણના છે એ બે પેટા પ્રકારો જોયા આપણે, નિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ અને અનિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ. નિશ્ચિત એટલે જેની સંખ્યા નક્કી કરવામાં આવી છે એ નિશ્ચિત સંખ્યાવાચક, અને અનિશ્ચિત એટલે કે નામની કોઈ સંખ્યા નિશ્ચિત કરવામાં આવી નથી એવી સંખ્યાને છે એ અનિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ છે એ કહે છે.